હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું સુરતનું એક ખૂબ જ ફેમસ સ્ટ્રીટ ફૂડ ખાખી મસાલા પાઉં। આ ખાખી મસાલા પાઉં જે નોર્મલ મુંબઈ સ્ટ્રીટ સ્ટાઇલના મસાલા પાઉં મળે છે એનાથી એકદમ ડિફરન્ટ રીતે બને છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે। આ ખાખી મસાલા પાઉં બનાવવામાં પણ ફક્ત 5 જ મિનિટનો સમય લાગે છે। જો આનાથી પહેલાં તમે ક્યારેય આ પાઉં ના ખાધા હોય તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો। નાના મોટા દરેકને આ ચટપટા મસાલા પાઉં ખૂબ જ પસંદ આવશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીને એને ગરમ થવા દઈશું। તેલ થોડું ગરમ થાય એટલે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી રાઈ ઉમેરીશું। રાઈ થોડી તતડી જાય એટલે આપણે એમાં 5 ચમચી જીરું ઉમેરીશું। અડધી ચમચી આપણે એમાં વરિયાળી ઉમેરીશું। વરિયાળીથી આ જે સ્ટફિંગ છે એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, પણ તમે ચાહો તો એને સ્કીપ કરી શકો છો। 5 ચમચી આપણે એમાં હિંગ ઉમેરી છે। 7 થી 8 આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું। હવે આપણે એની અંદર વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે, જેની અંદર મેં 1/4 ઇંચનો આદુનો ટુકડો, 8 થી 10 લસણની કળી અને 3 તીખા લીલા મરચાં લઈને ખાંડીમાં વાટી લીધું હતું। તો ધીમા તાપે આપણે આદુ, લસણ, મરચાંને 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય। તો 1 મિનિટ સાંતળી લીધા પછી હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું। હળદરને આપણે તેલમાં બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે એમાં બટાકાનો માવો ઉમેરવાનો છે। તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા બટાકાને, 2 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને ઠંડા કરીને છોલીને હાથથી જ મેશ કરીને લીધા છે। સ્વાદ મુજબ એમાં મેં મીઠું ઉમેર્યું છે અને બરાબર હવે આપણે આ બટાકાના માવાને મિક્સ કરી લઈએ। આ સ્ટફિંગને બરાબર મિક્સ કરીને આપણે 2 થી 3 મિનિટ માટે કૂક કરી લેવાનું છે ધીમા તાપે। તો 2 મિનિટ માટે આ સ્ટફિંગને મેં કૂક કરી લીધું છે। હવે એની અંદર આપણે છેલ્લે 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ। અડધા નંગ લીંબુનો આપણે આની અંદર રસ ઉમેરવાનો છે। અડધી ચમચી આપણે એની અંદર ખાંડ ઉમેરીશું। 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ। હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને ગેસ બંધ કરી દઈશું અને આ સ્ટફિંગને આપણે થોડું ઠંડુ થવા દઈશું। હવે અહીંયા મેં આ રીતના 4 પાઉં લઈ લીધા છે। જે સ્ક્વેર પાઉં આવે છે, દાબેલી અને વડાપાઉંમાં આપણે યુઝ કરીએ છીએ, આ એ જ પાઉં છે। એને મેં 2 ભાગમાં કટ કરીને એનો જે પાછળવાળો એક ભાગ આવે છે એ લઈ લીધો છે। જો તમારી પાસે લાંબા પાઉં હોય તો તમે એનો જ યુઝ કરજો। તો એક બ્રેડ નાઇફની મદદથી સેન્ટરથી આ રીતે થોડું એને કટ કરી લેવાનું છે। આખા છૂટા નથી કરવાના, કારણ કે આપણે એમાં સ્ટફિંગ પણ ભરવાનું છે। તો બાકીના બધા જ પાઉંને હું આ જ રીતે વચ્ચેથી કટ કરી લઈશ। જ્યારે પણ તમે વડાપાઉં બનાવો ત્યારે આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કારણ કે જે સ્ટફિંગ છે એ આપણે વડાપાઉંના વડામાં યુઝ કરીએ છીએ, એ જ આપણે બનાવ્યું છે। હવે એક પાઉંની અંદર આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું આપણે ફિલ કરી દેવાનું છે। સ્ટફિંગ મેં થોડું ઠંડુ થયું પછી યુઝ કર્યું છે। હવે 1 ચમચી જેટલી આપણે એમાં ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી મૂકીશું। 1 ચમચી આપણે ગ્રીન જે તીખી ચટણી આવે છે એ મૂકીશું અને અડધી ચમચી આપણે લસણની ચટણી મૂકીશું। આ ત્રણેય ચટણીઓની રેસીપીની લિંક હું આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો। અને થોડાક આપણે ક્રન્ચીનેસ માટે ઝીણા સમારેલા કાંદા મૂકીશું। હવે જે દાળ મૂઠ નમકીન આવે છે મેં એ લીધું છે, એ આપણે 2 થી 3 ચમચી જેટલું આની અંદર દબાવી દેવાનું છે। આ ખાખી મસાલા પાઉંમાં આ રીતના દાળ મૂઠનો જ યુઝ થાય છે, જે તમને કોઈ પણ ફરસાણવાળાની દુકાને મળી જશે। ફરીથી આપણે થોડી ગોળ આંબલીની ચટણી, તીખી ગ્રીન ચટણી અને લસણની ચટણી મૂકી દઈશું। ફરીથી આપણે એની ઉપર થોડું દાળ મૂઠ દબાવી દઈશું અને હળવા હાથે આ રીતે પાઉંને દબાવી લઈશું। ચટણી જો પહેલેથી જ રેડી હોય તો ફક્ત 5 જ મિનિટ લાગે છે આ મસાલા પાઉં બનવામાં। તો આ જ રીતે આપણે બાકીના બધા જ બનાવીને તૈયાર કરી લેવાના છે। ખાવામાં આ એકદમ ચટપટા લાગે છે। તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।